સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું સાંજ માટે ચટપટો ટેસ્ટી એવો વેજ ફ્રાઈડ રાઈસ। તો હોટેલ કે રેસ્ટોરન્ટનો ભૂલાવી દેવો થોડો અલગ રીતે આપણે આ ચટપટો ટેસ્ટી એવો ફ્રાઈડ રાઈસ બનાવીશું। તો આપણે આ ઇન્ડોનેશિયન સ્ટાઇલથી બનાવી રહ્યા છીએ। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો પહેલાં આપણે રાઈસ પલાળવાના છે। તો કોઈ પણ વેરાયટીના ચોખા, તો મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે। તમે શોર્ટ અને થોડા જાડા જે ભાત આવે એ પણ લઈ શકો છો। સારી રીતે ધોઈ અને ઉપર સુધી પાણી ભરી 10 મિનિટ જેવું એને પલાળીશું। ચોખાને પલાળતા 10 મિનિટ જેવું થઈ ગયું છે ત્યાં સુધીમાં મેં એક પેનમાં 4 કપ જેટલું પાણી ઉકળવા મૂકી દીધું હતું। પાણી ઉકળવા લાગે એટલે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને જે આપણે ચોખા પલાળ્યા છે એમાંથી પાણી નિતારી અને ઉમેરી દઈશું। સાથે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને ભાતને મીડિયમ હાઈ ફ્લેમ પર 6 થી 7 મિનિટ જેવું એટલે કે 80% જેવા ભાતને આપણે થવા દેવાના છે। તો અહીંયા ભાત તમારે 2-3 કલાક અગાઉ કે તમારી પાસે જો બચેલા ભાત હોય એનો તમે આ વેજ ફ્રાઈડ રાઈસ બનાવશો તો એકદમ છૂટો છૂટો બનશે। તો એ ટીપ છે। તો અહીંયા ભાતને થતાં લગભગ 7 મિનિટ જેવું થઈ ગયું છે। આ રીતે ભાતને આપણે ચેક કરીશું। તો તમે પ્રેસ કરો એટલે એકદમ ઇઝીલી જો તૂટી જાય, 2 ભાતના ટુકડા થઈ જાય તો મીન્સ ભાત હવે 80% જેવા થઈ ગયા છે। ગેસની આંચ બંધ કરી ચારણીમાં ભાતને આ રીતે નિતારી દઈશું અને ઉપરથી 2 થી 3 કપ ઠંડુ પાણી આ રીતે રેડી દઈશું એટલે ભાતની જે કુકિંગ પ્રોસેસ હોય એ સ્ટોપ થઈ જશે અને ભાત હવે ચીપકશે નહીં। ભાતને તમારે ફેન નીચે 30 મિનિટ જેવા ઠંડા થવા દેવાના એટલે છૂટા છૂટા રહેશે। તો હું એને સાઈડમાં ઠંડા થવા દઈશ। હવે એક પેન લેશું, એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થઈ જાય એટલે 6 થી 7 કાજુના ટુકડા આ રીતે 2 ભાગ કરેલા છે મેં ઉમેરી અને ગોલ્ડન જેવો એનો કલર થાય હલકો ત્યાં સુધી એને ક્રિસ્પી કરી લઈશું। તો આ રીતે કાજુ ક્રિસ્પી થઈ જાય એટલે એને બહાર કાઢી લઈશું અને હવે આ જ તેલમાં ભાતને ઠંડા થતાં અડધો કલાક જેવું થઈ ગયું છે તો વઘાર કરી લઈશું। તો એમાં આપણે 1 ટેબલ સ્પૂન ઝીણું કાપેલું આદું અને લસણ ઉમેરીશું। સાથે 1 ટીસ્પૂન જેટલા લીલા મરચાંના ગોળ સ્લાઇસ કરેલા, મોળા મરચું લેવાનું અને થોડી સેકન્ડો માટે એને સાતળીશું। તો 30 સેકન્ડ જેવું મેં સાતળ્યું અને હવે ઇન્ડોનેશિયન ફ્લેવર માટે લેમન ગ્રાસ, તો જે લીલી ચા કહેવામાં આવતી હોય છે એને આ રીતે ઝીણા ટુકડા કરી ઉમેરી દઈશું। થોડી સેકન્ડો માટે સાતળીશું અને સાથે એમાં એક નાની ડુંગળી ઝીણી કાપેલી અને સાથે લીલી ડુંગળીનો ભાગ પણ છે થોડો, તો એ પણ મેં ઉમેર્યો છે। તમારી પાસે ન હોય તો સ્કીપ કરવાનું। સાતળી લઈશું 2 મિનિટ માટે હાઈ ફ્લેમ પર અને હવે એમાં 2 ટેબલ સ્પૂન ફણસીના પાતળા અને આવા ઝીણા ઝીણા ટુકડા કરેલા, સાથે આપણે બ્રોકલી જો તમારા પાસે હોય તો ઉમેરવાની, નહીંતર સ્કીપ કરી શકો છો। એ પણ મેં 2 ટેબલ સ્પૂન જેટલી ઉમેરી છે। 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા ગાજરના આ રીતે સ્લાઇસ કરેલા પાતળા અને લાંબા, એ જ રીતે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા કેપ્સિકમના સ્લાઇસ આ રીતે પાતળા અને લાંબા કરેલા અને એ જ રીતે અડધો કપ જેટલી કોબી એને પણ આ રીતે સ્લાઇસ કરેલી લાંબી લાંબી ઉમેરી દઈશું। મિક્સ કરી અને 2 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા શાકભાજી ક્રન્ચી રહે એ રીતે આપણે એને સાતળવાના છે, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે। તો હું એને થવા દઈશ। તો લગભગ હવે શાકભાજીને થતાં 2 મિનિટ જેવું થઈ ગયું છે। અહીંયા પહેલેથી ફ્લેમ તમારે હાઈ જ રાખવાની છે। 2 મિનિટ પછી બીજી બધી સામગ્રીઓ ઉમેરી દઈશું। તો 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, અડધી ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, સાથે 2 ટીસ્પૂન આંબલીની પેસ્ટ, તો આંબલીનો જે રસો હોય એ 2 ટીસ્પૂન જેટલો ઉમેરવાનો, 2 ટીસ્પૂન જેટલો ચીલી સોસ અને 2 ટીસ્પૂન જેટલો ડાર્ક સોયા સોસ ઉમેરી દઈશું। અડધી ટીસ્પૂન જેટલો સફેદ મરીનો પાવડર, સફેદ મરી પાવડર ન હોય તો બ્લેક મરી, કાળા મરીનો પાવડર પણ ઉમેરી શકો છો। મિક્સ કરી દઈશું, 1 મિનિટ જેવું સાતળી લઈશું અને હવે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે। અને હવે ભાત જે આપણે બનાવીને રાખ્યા હતા એકદમ છૂટા છૂટા છે, તમે જોઈ શકો છો, એ ઉમેરી દઈશું। અહીંયા મેં 2 વાર વઘાર કર્યો છે તો અડધા જ અત્યારે ભાત વાપર્યા છે, તો એ રીતે તમારે વઘાર કરવાનો। સાથે લીલી ડુંગળીના પાન પણ મેં ઉમેર્યા છે। ગેસની ફ્લેમ હાઈ રાખી હળવા હાથે આ રીતે મિક્સ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર લગભગ 2 થી 3 મિનિટ જેવું ભાતને આપણે સાતળી લઈશું। 2 થી 3 મિનિટ જેવું થાય એટલે 1/4 કપ જેટલા લીલા ધાણા, 1 ટીસ્પૂન જેટલી ખાંડ, તો જો તમે ગોળ આંબલીનો રસો ઉમેરો તો ખાંડ ઉમેરવાની જરૂર નહીં પડે અને સાથે થોડા લીંબુના રસના ટીપા ઉમેરીશું। મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો ચટપટો ટેસ્ટી એવો આપણો આ વેજ ફ્રાઈડ રાઈસ તૈયાર થઈ ગયો છે। જો તમને થોડો ડાર્ક કલર જોવે તો સોયા સોસ તમે થોડો વધારે પણ ઉમેરી શકો છો। તો આ રીતે જો તમે ઇન્ડોનેશિયન ફ્લેવરમાં
વેજ ફ્રાઈડ રાઈસ ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને રેગ્યુલર ફ્રાઈડ રાઈસ કરતાં પણ બહુ જ ભાવશે. અને આ ભાતમાં ભાત વધારે હોય અને શાકભાજી ઓછા હોય તો જ આ સારું બને. તો એ રીતે તમારે ખાસ એકવાર તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને જ્યારે સર્વ કરો ત્યારે જે કાજુના ટુકડા આપણે ફ્રાય કરીને રાખ્યા છે ઉપરથી ગાર્નિશ કરીશું. તો ચટપટો ટેસ્ટી વેજ ફ્રાઈડ રાઈસ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.